दाहोद जिला जलो तालुका विरोड गा में टोल प्लाजा पर रस्ता रोको आंदोलन कर दाहोद जिला जलो तालुका वरोड टोल प्लाजा पर छेल्ला 7 दिवस धरना प्रदर्शन पर बैठेल सामाजिक आगेवानों द्वारा रस्ता पर चक्का जाम कर तमाम कहेवामां आवे छे के जालोद वरोड रोड टोल प्लाजा बोगस चालतो होय तेवुं लोकोनो आक्षेप करवामां आव्यो। तो शुं आ टोल प्लाजा खरेखर बोगस छे के केम आ तपासनो विषय बनवा पाम्यो छे। शुं आ टोल प्लाजा विरोध कोई जवाबदार तंत्र द्वारा तपास करवामां आवशे के केम ते हवे जोई रह्यो। अहेवाल प्रथम चौहान ब्यूरो चीफ दाहोद। लीमड़ी आगळ जे मोटा मोटा खाड़ा पड़ा था ए खाड़ा नो बिछातो मारी गाड़ी पण डिवाइडर साथे મને નુકસાન થયું હતું અને ત્યાં આવીને મેં અહીંયા ટોલ પર આવ્યો અને ટોલ પ્લાઝાવાળાને મેં કીધું કે ભાઈ આ ટોલ તમે સેના લો છો, તમે ટોલ લો, પણ અહીંયા ખાડા પડ્યા છે, ખાડા તમે એટલા મોટા છે, આખા રોડ પર છેલ્લા 2-3 મહિનાથી હું અહીંયા એમની વાત કરું છું અને કહે છે કે ઉપર ફોન કરો 10-33 પર કેટલાય ફોન કર્યા તો પણ આ કોઈ ભરપાડ પડતો નથી। મેં કાલે મારા કીધું કે મારે પાછું આગળ જવું નથી, હું અહીંયા ફરિયાદ કરવાનો નથી। મારા પાસે આમ કહેવામાં આવ્યું કે તમે ઉપર રજૂઆત કરો એટલે મેં એમ કીધું ઉપર રજૂઆત કરવાથી કંઈ નિકાલ નથી આવતી, તો હું કાલ રાત્રે જ અહીંયા ધરણા પર બેઠો એ બાબત પણ મને દુઃખ લાગ્યું કે અહીંયા ટોલ ઓથોરિટી જે છે એના જે વ્યક્તિ છે એને એવું કીધું કે તમે આ ખાડા તમને જ દેખાય છે, દાહોદવાળા ટોલ આપે છે, દાહોદવાળા ગાંડા છે, દાહોદવાળા ગાંડું છે, હિન્દીમાં કીધું ગાંડું છે, ટોલ આપે છે, એટલે મારો દાહોદ ના મારા સમાજ વધારે પડતો આદિવાસી સમાજ છે એની લાગણી દુભાઈ છે, એની પર હું પણ કેસ કરવાનો છું। સાથે સવારે મેં વાત કરી છે કે આ ટોલ ઓથોરિટી જોડે કે મને તમારો ઓથોરિટી લેટર આપો, ભારત સરકાર તમને ઓથોરિટી આપી લેટર આપો, પણ અત્યાર સુધી એવું કહે છે કે અમારે દિલ્હીથી મંગાવવું પડશે, તો શું અત્યાર સુધી આ ટોલ એમને ચાલ્યો? તો મારું કહેવું કે જો આપણે ડ્રાઈવર કરતા હોઈએ તો એ લાયસન્સ જોડે હોય, આરસીસી જોડે હોય, તો આ ટોલ પ્લાઝા જોડે એના કાગળ નથી, તો મને આશા છે શંકા છે અહીંયા કર્મચારી બોગસ, ઓફિસો બોગસ, અહીંયા એક ટોલ પ્લાઝા ગુજરાતમાં ખોટું બોગસ હતું, મને એવી ડર છે કે કાં તો પછી આ ટોલ પ્લાઝા ખોટું છે, ઓથોરિટી બતાવો અને ઓથોરિટીમાં જે નેમ્સ હોય એનું પાલન કરો, એ જ મારી માંગ છે, એ જ અહીંયાથી અને તમામને ન્યાય મળવો જોઈએ। મને પૂરેપૂરી શક્યતા છે કે આ ટોલ પ્લાઝામાં કંઈક ને કંઈક દાળમાં કાળું છે, એટલે આ લોકો આપણે ટોલ ઉઘરાવે છે, તો આપણે અધિકાર છે એમની માહિતી પૂછવા માટે, અને અહીંયા હું ધરણા પર બેઠો જ્યાં સુધી આ વસ્તુ ના થાય, એમના નિષ્ફળ ના ચાલે ત્યાં સુધી હું બેઠો છું। જય ભારત, જય આદિવાસી, પ્રવીણભાઈ આદિવાસી એક્ટિવિસ્ટ।